नमस्कार, वामजा एज्युकेशन में आप सौનું हार्दिक स्वागत है। આજના વિડીયોમાં આજના લેક્ચરમાં આજના ટોપિકમાં આપણે નિબંધ લખન વિશે ચર્ચા કરવાના છીએ। આજના આપણા નિબંધનો ટોપિક છે દિવાળી। ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવજો, વિડીયોને લાઈક કરજો તથા તમારા મિત્રો પરિવાર દોસ્તો સુધી જરૂરથી આ વિડીયોને શેર કરજો। અને મિત્રો નોટિફિકેશન બેલ આઇકન દબાવો એટલે ત્યાં ત્રણ વસ્તુ પૂછશે, એમાંથી પહેલી ઓલ હશે, આ ઓલ સિલેક્ટ કરી દેજો જેથી કરીને આપણા જેવો વિડીયો મૂકે એવું તરત તમને નોટિફિકેશન તેમનું મળી જાય। ચાલો જોઈએ આપણે દિવાળીનો નિબંધ। મારી પાસે અહીંયા સામે નિબંધ લખેલો છે, તમને સાઈડમાં સ્ક્રીનમાં દેખાતો છે, તમે જરૂરથી ત્યાંથી નિબંધ મારી સાથે સાથે વાંચી શકો છો। ભારતમાં દરેક ધર્મના લોકો વસવાટ કરે છે। દરેક વ્યક્તિ પોતાને મનપસંદ ધર્મનું પાલન કરી શકે છે અને પોતાના ધર્મના તહેવારો ઉજવે છે। દિવાળી એ હિન્દુ ધર્મનો પવિત્ર તહેવાર છે। હિન્દુ પરંપરા પ્રમાણે દિવાળી આસો માસની અમાસના દિવસે આવે છે। તે ચાલુ વર્ષનો છેલ્લો દિવસ હોય છે અને તેની પછીના દિવસોને નવા વર્ષ તરીકે ઉજવવામાં આવે છે। નવું વર્ષ એટલે કે બેસતું વર્ષ। દિવાળીના દિવસે લોકો ખૂબ આનંદમાં હોય છે। આ તહેવારને પ્રકાશના પર્વ તરીકે ઉજવવામાં આવે છે। તે દિવસે બધા લોકો પોતાના ઘરે અને શેરીઓમાં દીવડાઓ પ્રગટાવે છે। નાના નાના મોટા સૌ કોઈ ફટાકડા પણ ફોડે છે, પરંતુ ફટાકડા ફોડતી વખતે મોટાઓએ નાના બાળકોનું ધ્યાન રાખવું જોઈએ જેથી કરીને ઈજા ના પહોંચે। ક્યારેક દાઝી જવાની કે દુકાનોમાં આગ લાગવાની ઘટના પણ બનતી હોય છે, તો આવી ઘટના ના બને તેની કાળજી રાખી અને ફટાકડા ફોડવા જોઈએ। દિવાળીના તહેવાર સાથે આધ્યાત્મિકતા પણ જોડાયેલી છે। આ દિવસે ભગવાન રામ 14 વર્ષનો વનવાસ પૂરો કરી અને પાછા અયોધ્યા આવ્યા હતા। તેથી લોકો અંધકાર ભર્યા માર્ગમાં પ્રકાશ ફેલાવવા માટે પોતાના ઘરે ઘીના દીવાઓ કર્યા હતા અને આનંદમાં આવીને ફટાકડા ફોડ્યા હતા। ત્યારથી આ દિવાળી તરીકે ઉજવાય છે અને બીજા દિવસે ભગવાન રામ બધાને મળવા માટે નગરમાં નીકળે છે, તેથી તેને નવા વર્ષ તરીકે ઉજવવામાં આવે છે। દિવાળીનો તહેવાર ભારતમાં અલગ અલગ વિસ્તારમાં જુદી જુદી રીતે ઉજવાય છે। દક્ષિણ ભારતમાં ચતુર્દશી મુખ્ય છે, પછી લક્ષ્મી પૂજન કર્યા બાદ વહેલી સવારે ફટાકડા ફોડે છે। ઉત્તર ભારતના આંધ્રપ્રદેશ અને કર્ણાટકમાં અમાસની સાંજે આ તહેવાર ઉજવવામાં આવે છે, ઉજવાય છે। ગુજરાતમાં આ વર્ષે છેલ્લો દિવસ છે। તે પછી વેપારીઓ તેના ચોપડાઓનો હિસાબ કરે છે અને પૂજા કરે છે। બંગાળમાં કાલી પૂજા એ અજવાળું પાથરવાનો દિવસ હોય છે। લોકો દીવાઓ પ્રગટાવી અને પૂર્વજોના આત્માનું સ્મરણ કરે છે। આ તહેવાર બીજા દેશોમાં પણ ઉજવવામાં આવે છે। નેપાળમાં દિવાળીનો તહેવારનું વધુ મહત્વ ધરાવે છે। નેપાળમાં દિવાળીને તિહાર અથવા તો સ્વાંતિ તરીકે ઓળખવામાં આવે છે। મલેશિયામાં દિવાળીને હરી દીપાવલી તરીકે ઓળખવામાં આવે છે અને હિન્દુ પંચાંગના 7મા મહિના દરમિયાન ઉજવાય છે। સિંગાપોરમાં અને શ્રીલંકામાં દીપાવલી તરીકે ઓળખાય છે, તો બ્રિટનમાં હિન્દુઓ અને શીખો ભારે ઉત્સાહથી દિવાળી ઉજવે છે અને મોટા ભાગે તેની ઉજવણી ભારત જેવી જ હોય છે, એટલે કે ભારતમાં જેવી ઉજવણી થાય છે તેવી જ હોય છે। દિવાળી આમ તો ઘણા દેશોમાં ઉજવાય છે, પરંતુ ભારત, નેપાળ અને શ્રીલંકામાં આ તહેવાર વિશેષ રીતે ઉજવાય છે। લોકો ખૂબ ઉત્સાહ અને પૂરી આધ્યાત્મિકતા સાથે ઉજવે છે અને હિન્દુ ધર્મમાં તેની પછીના દિવસને નવા વર્ષ તરીકે ઉજવે છે અને તે દિવસે બધા એકબીજાને મળે છે। આમ દિવાળી એ હિન્દુ ધર્મનો પ્રચલિત અને ખૂબ મહત્વ ધરાવતો તહેવાર છે। મિત્રો, આની સાથે સાથે જ આપણા નિબંધ લખન પૂર્ણ થાય છે। આશા રાખું છું કે આપ સૌને ખૂબ મજા આવી હશે। મજા આવી હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવજો તથા આ વિડીયોને તમારા મિત્રો પરિવાર દોસ્તો સુધી જરૂરથી શેર કરજો। વિડીયો કેવો લાગ્યો તે તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને કહી શકો છો અને તમારા બીજા કયા ટોપિક વિશે નિબંધ જોઈએ છે તે પણ તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી શકો છો। ફરી મળશું એક નવા વિડીયો સાથે, ફરી બધા જવું ભાઈ, જય હિન્દ, વંદે માતરમ, આવજો, ધન્યવાદ।